આજે આપણે બેસિક પેઇન્ટિંગની શરૂઆત કરવા જઈ રહ્યા છે. બેસિક ચીજો બતાવીશું, એકદમ મામૂલી જે આપણે લર્ન કરવાના અંદર આસાની રહે. સૌથી પહેલાં આપણે આ ફ્લેટ બ્રશ જોઈશે. આ એંગલવાળું બ્રશ છે, આ બી ચાલશે, અને આમ જે આમ સીધો હોય છે એ બી ચાલશે, અને આવો ફ્લેટ બ્રશ હોવો જોઈએ. અને આ યાસી વધારે લોંગ ના હોવું જોઈએ. આ જેમ કે મેં બીજા આ ઇન્ડિયાનો બ્રશ છે, શહેસી, યા બી મિલે છે કુવેતમાં બી. આ જો આ ફરક છે બેના અંદર, થોડો આમ આમ લંબો હોય છે. આ ચાલે છે બરાબર, આ તો ચાલે છે, પણ આ ઇન્ડિયાના અંદર જે મળે છે ને એનાથી બી લંબો હોય છે, ત્યાં સુધી ના હોય છે બ્રશના બાલ. તો એમાં પછી આપણે આમ નહીં ફાવતું આપણે, તો કોશિશ કરજો કે આ છોટું હોવું જોઈએ આ હિસ્સો આપણો. આ જેમ કે આનું છે ને આ એકદમ પરફેક્ટ છે, ને આ એંગલવાળું બ્રશ હોય તો ઘણું અચ્છું એમ, બેસ્ટ છે. આ રોઝિસ બનાવવામાં વન સ્ટ્રોકમાં બી આ ઘણું અચ્છું રહેશે. પણ હમણાં મેં આપણે આમ જ ફ્રી હેન્ડ પેઇન્ટિંગ બતાવવાને જઈ રહી છું. એક આવો બ્રશ પતલો ઝીરો સાઇઝનો, એકદમ પતલો છે આમ, આ મિક્સિંગના અંદર આપણે કામ લાગશે. તો આ એક બે બ્રશ આપણે ખાસ ખાલી જરૂરત પડશે, બાકી અમુમન તો ખાલી હમણાં તો આપણે આ એક બ્રશ હશે તો બી ચાલશે, આપ પેઇન્ટિંગ કરી શકો છો. આ જો મેં આપણે હમણાં લીવ્સ બનાવતા બતાવું છું. આ કલરને કોઈ પ્લેટમાં નીકાળવાની હમણાં આપણે જરૂરત નથી, આના જ અંદર ડાયરેક્ટ આપણે ડીપ કરશું તો આપણો કલર વેસ્ટ નહીં થાય. હવે આપણે જેમ રાઈટ બ્રશને છે જે રાઈટ સાઈડ મેં ઝુકાયો છે, બસ જસ્ટ આમ ચલાવવાનું છે. ઉપરથી પતલું આવશે, નીચેથી બાલને ખોલી દેવાના છે. આ જુઓ, પછી આમ મૂકવાનું છે. આ એંગલ આમ છે, જો સીધી લાઈન આમ પડી છે. ઓકે, હવે મારી તરફ મેં બ્રશને ઝુકાવેલ રાખો છે, અને ગોલ ચલાવતા હોવા આમ આવી જશે. આ ગોલો બની જશે આપણે, રોઝની કલી બનાવી રહ્યા છે આપણે. રોઝની કલી બી બનશે અને લીવ્સ બી આ જ રીતે બનશે, આવી જ રીતે આપણું બ્રશ ચાલશે. આ જોઈ શકો છો, પાછું મેં એક એક વારમાં આપણે ડીપ કરવું પડશે. હવે આનાથી નીચે આમ ઝુકાવીને બ્રશ મૂકો છે. ઓકે, આમ પહેલાં આ સીધી લાઈન આવશે થોડી, પછી અને બ્રશને આ બાલને ખુલી જશે. હવે આપણે અહીંયા આમ મૂકું, અહીંયા આ લેફ્ટ સાઈડ છે, આ રાઈટ સાઈડ છે. ઓકે, અહીંયા મૂકું, અને આગળ આ જરા છૂટી ગયું હોય તો આમ કરી દો. આપનું લીવ્સ બી કેવા છે, જેવી જેવી સિચ્યુએશન. અગર આપ આને રેડ કલરમાં કરશો તો આ રોઝ બી છે. હજી એક એક ઓર બનાવી દેશો આમ તો આ રોઝ બી કેવા છે. હવે આપણે એક એકના અંદર આપણે કલરમાં ડીપ કરવું પડશે. આપ અગર એને ગ્રીન કલરમાં લઈ રહ્યા છો તો લીવ્સ બી કેવા છે, અને અગર આપણે રેડ કી કેવી રીતે બનશે એ બી મેં સગલું આપણે બતાવી દો. હવે આપણે આ આ ડાલી બનાવી દીધી, તો હવે એને આ સમજી લો કે આપણે રેડ કલરમાં બનાવ્યું છે તો રોઝ બની ગયો. હવે આપણે એના સાથે લીવ્સ બનાવવાની છે, તો આપણે અહીંયાથી એક આમ મારીશું, આના પેટમાંથી નીકાળવાનું છે. હવે મારો બ્રશના અંદર કલર નથી, પાછું મેં ડીપ કરું છે, થોડું આમ પોચી લેવાનું, આગળ એકદમ કલર ના હોવો જોઈએ. હવે અહીંયા મૂકવાનું, આમ યા કરી દીધું. હવે અહીંયાથી આપણે થોડુંશું આમ આવી જશું, અહીંયાથી થોડુંશું આમ આવી જશું, બસ આ આપણી લીવ્સ બની ગઈ. એવી જ રીતે આપણે આમને આ ડાલીના અંદર આ જેમ કે મને આ સાઈડ પર એક લીવ્સ બતાવવી છે, કોઈ બી એક આમ બનાવો, પછી સેકન્ડ એના પેટના અંદર છોટી સી આમ બનશે. અચ્છા, તો તન બી બતાવીને આપ રૂકી શકો છો, એવું કંઈ જરૂરી નથી કે ચાર બનાવવા છે. બે બી બનાવી શકો છો, ખાલી બે એક બી બનાવી શકો છો આમ કરીને. હવે આ જો અમે આને છે ને આમ પછી આમ પછી આમ આવી જાય આમ એસ ને, જેમ ઇંગ્લિશની અંદર એસ લખાય ને એવી રીતે મેં બ્રશને આમ ઘુમાયો છે. અહીંયાથી થોડો સો આમ લીધો છે, અને એક બેસિક ચીજો ખાલી મેં આપ બ્રશ કેવી રીતે ચલાવશો આપ એ બતાવી દઉં છું. એક તો આમ અહીંયાથી આમ મૂકો, અહીંયાથી આમ ચલાવો, પાછો આમ મૂકો, અહીંયાથી આમ, એ કેમ ચાલશે? એક આમ એસ જેમ ચાલશે આમ. આ બી આ એક તરીની લીવ્સ છે. આ બી લીવ્સ બની ગઈ, અને હવે વચમાંથી આપ આમ આમ બી નીકાળી શકો છો આના આના અંદરથી કરીને, અને આના પાછળથી આમ કરીને. તો આ બી એનો એક લીવ્સનો આકાર છે. હવે એક આપણે જેમ કે આ ડાલી છે તો એના અંદરથી આપણે આમ મૂકીશું, આમ આમ યા આમ
આમ બી ચલાવી શકો છો. જેવી જેવી ડિઝાઇનના અકોર્ડિંગ આપણે આમ કરીશું. બસ આ ઇઝી વેમાં છે, આમ કંઈ બી કરવાનું નથી. એકદમ ફ્રી હેન્ડ પેઇન્ટિંગ છે, એનો આપણો એક અલગ લુક છે. આ જેમ કે આ આપણે આ લીવ્સ બનાવી એના સાથે આમ ડાયલી બની જશે. બસ આ એકદમ સિમ્પલ કરવાનું છે, આમાં કંઈ ગોટી ગોટીને કંઈ કરવાની જરૂર જ નથી. આ ફ્રી હેન્ડ પેઇન્ટિંગ છે. હવે મેં આપને એક મોટી લીવ્સ બતાવું છું. એક મોટી લીવ્સ હોય તો કેવી રીતે આપણે બનાવીશું ગોલ. આમ બનાવવાનું છે ગોલ. ઓકે, પહેલી લીવ્સ આપણે યાસી આમ મૂકજો. આ લાઈન આમ આવશે ને, આમ આવશે, આમ પછી આમ. જેમ જેમ પછી મોટી મોટી લીવ્સ બનતી જશે આગળ આગળ જતા. હવે આમ આ આ આ શેપના અંદર જશે આમ. બસ આમ કંઈ બી નથી, ઇઝી છે. ઇઝી વેમાં એકદમ ફ્રી માઇન્ડથી હાથ ચલાવવાનો છે આપણે આના અંદર. આ એક આપણી આ લીવ્સ બની જશે આ મોરના પંખના જેમ. આ જેમ કે હવે મને કલર ચેન્જ કરવો છે, આવો આપણા પાસે બોલ હોય તો જો. આમાં સીડી બનેલી છે, આ સીડીનું માં છે, તો વન વેના અંદર બ્રશ ચલાવવાનો આમ નીચેથી ઉપર, નીચેથી ઉપર. બસ આમ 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 નહીં ચલાવવાનું, વન વે બસ આમ. અને પાછળથી બી વોશ કરો, બધો કલર નીકળી જશે આના અંદર. આ ખાલી આમ બ્રશ મૂકવા વસ્તુ છે, આનું બીજું કંઈ યુઝ નથી. તો હવે આ જો કલર બધો નીકળી ગયો છે. હા, મને કલર ચેન્જ આપણા પાસે ના હોય તો કોઈ ગ્લાસમાં બી પાણી આપ, કોઈ કપડું ફાલતું રાખો, નેપકિન રાખો, એના ઉપર આપણે ઓછી. હવે આપણે આમ કલર ચેન્જ કીધો છે તો આપણે બરાબર સમજ પડશે. કેટલું બી મોટું, થોડું મોટું હજી બી બનાવી શકો છો. બસ આપનો રોજ બની. હવે આપણે એક કલી બનાવવી હોય, ખાલી કલી આમ કલી બનશે, આમ આવી રીતે કલી બનશે. પૂરું બી મિક્સઅપ કરી દો તો બી ચાલે. હા, આવી રીતે કલી બનશે. એક આમ બતાવો તો બી બતાવી શકો છો, અને નથી બતાવવું તો બી કંઈ નહીં. યાસી બી આમ કરી શકો છો. એકદમ ફ્રી હેન્ડ છે, આપણે જેમ મરજીમાં આવે, મરજીમાં જેમ હોય એમ આપણે એવી રીતે આપણે આમ થોડી આમ ખુલ્લી ખલી બી બતાવવી હોય તો આને બી બતાવી શકાય છે. હવે હું પાછો કલર ચેન્જ કરું છું. હવે મને લીવ્સ બતાવવાની છે એના સાથે. પિંક કલર છે, એનો રોઝ આપણે કેવી રીતે બનાવીશું. હું કલી બનાવેલી છું સાઈડની અંદર. પ્રેક્ટિસ થોડી આપ લોકોને કરવી પડશે. ઇઝી વેમાં રોઝ બની ગયો ને આવી રીતની. હવે એને સાઈડના અંદર આપણે કલી બી બતાવી દઈશું. બંધ કલી છે, આ કલી બની ગઈ. એટલું ઇઝી છે. આનું ઇઝી છે. હવે મેં કલર ચેન્જ કરી રહી છું. હવે મેં એના સાથે આપણે ગ્રીન કલર લઈને એની ડાળીઓ પત્તીઓ એ બનાવે. આપણે ઝભલા પણ ને બચ્ચાઓના અને બનાવવું હોય ને તો એકદમ ઇઝી છે. અને એકદમ ફ્રી હેન્ડ પેઇન્ટિંગ છે, અને ઘણું ઇઝી છે. ઘણું 2 મિનિટનું કામ છે ખાલી. આ હવે જો આપણે એના સાથે લીવ્સને એ બધું બનાવીશું. આ જો કંઈ બી નથી, આમ કરી દો. આ આપણું આ થઈ ગયું, આ કલી અને આ લાઈન થઈ ગઈ. ડાળીઓ બનાવી દીધી. હવે આપણે છોટો બી બ્રશ લઈ શકો છો. હવે અગર આપણે એમ છોટી છોટી લીવ્સ બનાવવી હોય, આપની લીવ્સ બની ગઈ. હવે એક બીજી તરફથી બી આમ બી બનાવી શકો છો. ખાલી આમ બી એક જ બ્રશની અંદર આપની લીવ્સ બની જશે. અને હવે આપ એક જરા આમ બી બતાવી શકો છો આપણે, આમ કલીના નીચેથી. અને હવે અહીંયાથી આપણે આ છોટો બ્રશ બી આપ ઇસ્તેમાલ કરી શકો છો. અહીંયા બી આ પત્તી બની ગઈ. આ જો આ બંચ કેટલો ખૂબસૂરત લાગે છે. હવે એના સાથે આ બ્લૂબને બી આપ એડ કરી શકો છો આમ કરીને. એના સાથે બી અહીંયા આમ કરી દો.
કઈ ભી આમ બતાવી દો, આમ કરી દો, આના ઉપર આના સાથે ભી આમ લીવ્સ બતાવી શકો છો. એવી રીતે આપ પેન્ટિંગ કરી શકો છો ફ્રી હેન્ડમાં. આ જો હવે આપણે મેં બતાવું છું આપણે બોર્ડર બનાવવી હોય તો કેવી રીતે બનાવી શકાય છે. આમ આમ પછી આમ થોડા થોડા ડિસ્ટન્સને ઉપર આપણે આવી રીતે બ્રશ ચલાવવાના છે. હું બી ચલાવી શકું છું અને આવી રીતે એક જેવા કોઈ બી આપ લઈ શકો છો. મેં બે તરહના બતાવ્યા છે આપણે. પ્રેક્ટિસ કરો છો થોડી સી તો આમ આવી જશે. એક વારમાં આપણે આ નથી બરાબર એમ લાગતું તો બે વાર બી કરી શકાય. આવી રીતે આપ બોર્ડર કરી શકો છો. હવે હું કલરને ચેન્જ કરીશ. એક સિચ્યુએશનની અંદર આપ ડાલી બનાવજો, એકના અંદર ના બી બનાવજો. એમ સમજી લો કે આમાં મેં આ લાઈન નથી ખેંચી. ઓકે, તો ડાયરેક્ટ આના અંદર આમ કરી દેજો, આડું બનાવજો ફૂલ. આ બી ઘણી ચાલી છે બોર્ડર, પહેલાં અમે લોકો બનાવતા હતા તો આ ઘણું ચાલતું હતું આમ આમ. અને હવે આના અંદર બી છે તો આમ આમ બી બનાવી શકો છો. આમ ખાલી આમ બી કરી આપી શકો છો, આમ આડું બી બનાવી શકો છો. એક એક કલી ખાલી આમ બતાવી શકો છો. બસ આ એક એક કલી ખાલી એક એક આમ આવી રીતે આમ બોર્ડર હલકી ફૂલકી બનાવવી હોય કંઈ તો બનાવી શકો છો. આ તન ગોલા આપણે બનાવ્યા છે. ચૂડી મૂકી દીજીએ, કોઈ બી આપ તરસી ચૂડી મૂકી દો, હાથની બેંગલ એવી આટલી સાઈઝના આપણે આ તન ગોલા બનાવ્યા છે. ઓકે, આના અંદર મેં આમ વચના અંદર આ વાલું બનાવીશ. આવાનું જે હતું ને આપણે મેં બે પિંક વાળા બનાવીશ અને એક બ્લુ વાળું બનાવીશ, જેમ આપની મરજી. તમને અલગ અલગ કલર લેવા હોય તો બી લઈ શકો છો. હવે આના અંદર આ જો આ છે ને ગોલો, એના ઉપર આપણે આમ મૂકીશું બ્રશને અને આમ નીકાળીશું આમ. એટલે એવરી ટાઈમ આપણે કલર લેવો પડશે એક એક બ્રશ કરીને. આના બાજુના અંદર કરો ને આમથી નીકાળો. એવરી ટાઈમ બ્રશના અંદર કલર લેવો પડશે આમ. નીચેથી બ્રશને હલકો છોડી દેવાનો છે આપણે. હવે આ જેમ જેમ ઉલટું જશે એમ આમ બ્રશને આપણે આમ કર. આમાં જે ફ્લેટ બ્રશ આવે છે ને એ અચ્છો રહે છે. મારા પાસે હમણાં ફ્લેટવાળું આ એંગલવાળું બ્રશ છે, કેમ કે મારો આ જે છે ને એ વન સ્ટ્રોકના વસ્તુ છે, એવાનો બ્રશ નથી મારા પાસે. હમણાં આમ લંબાઈમાં જવા દેવાનું. આનાથી થોડી નાની સાઈઝ હોય તો બી અચ્છું રહેશે. હવે આના અંદર બી હું કરીશ. અહીંયા મૂકો આમ સીધો બ્રશ સીધી લાઈનના ઉપર અને આમ ઘુમાવો આગળથી. આમ લંબાઈમાં જવા દેવાનું.
આમ ચકરી ની ચકરી જેમ બનવું જોઈએ આમ. હવે એક ગોલો મેં બ્લુ કલરનો બનાવીશ. મેં ફરાવતી જઈ રહ્યું છું ગોલ ગોલ મારા સામે. આપ ઘુમાવી શકતા હોય રિંગ પર બનાવતા હોય તો એ અચ્છું રહેશે. આ બની ગયા આપણા તન. આ રોઝિસ ખુલ્લા રોઝ છે. હવે આ રોઝિસ છે, આ પૂરા ખુલેલા રોઝ છે, આ અડધા ખુલ્લા રોઝ છે. હવે આપણે આની લીવ્સ નીકાળીશું. બસ આના અંદર જ ડીપ કરવા છું. કલરને પ્લેટમાં નીકાળવા છો તો વેસ્ટ થશે કલર, એના વસ્તુ બીજું કંઈ પ્રોબ્લેમ નથી. હવે આપણે આમાંથી જેમ આપણે ડાલીઓ નીકાળવી હોય, ગોલ નીકાળો, જેમ બી નીકાળવી છે નીકાળજો. આમ હવે આને જો મેં ઉલટું કરી દઈશ પેપરને, કેમ કે મને અહીંયા બાજુ આ લીવ્સ લેવાની છે. પહેલાં તો પહેલાં ડાલી ના બનાવજો, યા તો આમ સ્ટાર્ટ આમ કરજો. આવી રીતે બે ત્રણ પત્તીઓ બતાવી દેવાની છે અને અહીંયા બી. હવે આપણે અહીંયા બી લીવ્સ બતાવી શકાય છે. આપની મરજી છે, જ્યાં જ્યાં બતાવ્યું હોય ત્યાં બતાવો. અને અહીંયા સે બી આપણે આમ કંઈ બતાવી દઈશું લંબી લીવ્સ. આના અંદર આપણે એમ લાગે છે કે ખુલ્લું ખુલ્લું લાગે છે, તો હલકો સો આમ હાથ આમ ઘુમાવીને લાઇટ લાઇટ એકદમ આમ ચલાવી શકો છો આવી રીતે આમ કરીને, તો થોડું શો આવી જશે. અને આમ કરવું હોય તો કરી શકો, નહીં તો કાંઈ આપણી મરજી છે. તો આવી રીતે બી આપણે બંચ બનાવી શકાય છે. આપણે એક ઇઝી બોર્ડર બનાવતા બતાવું છું. આ જો બ્લેક બ્લેક કલર લીધો છે મેં, આ બ્લેક કલર છે. આમ ડબ્બા બનાવી દો બસ. આ લોંગ વાળો બ્રશ હતો જે લંબો આવે છે ને, એને મેં કટિંગ કરી દીધો છે, આટલો છોટો બનાવી દીધો. તે સ્કેચી હોય ને આપણી પાસે તો કાપી નાખજો ને, તો આવું થઈ જશે એનું લુક. પછી આ જો આમ હવે આમ બ્લેક કલર લીધો છે, તો અહીંયા બી આમ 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 બસ ડબ્બા બનાવવાના છે આપણે. એક કલર જે આમ આપણે લીધો છે પહેલાં, એ કલરનો આમ બનાવી દો. આ સીધા સીધા આમ લાઈન સી આપ કરી દો. પછી હવે પાછો મેં કલર ચેન્જ કરી રહી છું. હવે મેં બીજો કોઈ કલર લઈશ, કોઈ બી જે આપણે મરજીમાં આવે એ કલર લો. હવે આ બ્લુ કલર લીધો છે મેં, આમ તેમ જ્યાં બી મરજીમાં આવે વાં ડબ્બા મારો. હવે આ થઈ ગયું કલર. હવે મેં એક હજી બીજો કલર લઈશ. વોશ કરજો અને થોડું ડ્રાય થઈ જાય, યા ના બી થાય કંઈ નહીં. દેખો હવે મેં આ કલર ઓર ચેન્જ કરી દીધો છે બીજો.
નું એક ફ્લાવર છે રોઝ જેવું, બસ જા જા બસ મારી દો. ત્રણ ચાર કલર આપણે અલગ અલગ આમાં ટ્રાય કરશું, જે બી આપને મરજીમાં આવે, આપણે જે લેસિંગ હોય રીધાના ઉપર યા જબલાના ઉપર એના અકોર્ડિંગ આપ કલર લઈ શકો છો. હવે હજી પિંક કલર લઈ રહી છું મેં. ફ્લેટ બ્રશ લઈને આપણે ગ્રીન કલરથી આપણે લીવ્સ બનાવવાની છે. આ લીવ્સ હવે આપની મરજી છે કે કેવી રીતે બી લીવ્સ આપી શકો છો, આવી રીતે બી આના સાથે આમ લીવ્સ આપી દો. મેં આ સગલું અલગ અલગ બતાવું છું આપને, આપને જેમ મરજીમાં હોય એમ કરી શકો છો. આમ બે તરફની બી ખાલી લીવ્સ જેમ આમ અમને આપી છે મેં એમ બી કરી શકો છો. આવી રીતે બી આપ બોર્ડર કરી શકો છો. હજી બી આપણે નીચે અહીંયા કંઈ કરવું હોય તો બી કરી શકો, જેમ કે અહીંયા બી આ કરી શકે છો. આ કલર મારો મિક્સઅપ થઈ ગયો છે, વોશ નથી થયું બરાબર છે, આમ બી કરી શકો છો. એ બી સામે મૂકવું પડશે આપણે. અહીંયા આપ આના સાથે આમ ગોલ કરીને આમ નીચે એક લાઈન લઈ લો, પછી અને અહીંયાથી આમ લઈને આમ ઘુમાવજો. આમ આ મોટી વાલી લીવ્સ છે આપણી. એવી રીતે બી આપ લીવ્સ નીકાળી શકો છો જેમ આપને ખુશી હોય. આ જે છે ને આ મેં મિક્સિંગ વાળું પેઇન્ટિંગ બતાવી દીધું અમને, આ વખત જે બતાવી હતી ફ્લેટ બ્રશ ફ્રી હેન્ડ પેઇન્ટિંગ હતી, આ મિક્સિંગ વાળું છે. મિક્સિંગ વાળાની અંદર આપને આ કરવું પડશે, ડ્રો કરવો પડશે રોઝનું યા જે બી ફ્લાવર આપ બનાવી રહ્યા છે. મેં ફ્લાવરની પત્તીઓ આ ડ્રો કરી છે અને ઉપરના પત્તીના હિસ્સાના અંદર સફેદ કલર કરી દીધો છે અને નીચે રેડ કલર કરજો. મેં ડાર્ક પિંક કલર લીધો છે, આપના પાસે રેડ હોય તો પિંક કલરનો રોઝ બનશે, આ લાઇટ પિંક બનશે. હવે આના અંદર આપણે આ વ્હાઇટ કલરના અંદર આપણે આ કલરને ખેંચીને લાવવાનું છે અને મિક્સઅપ કરવાનું છે. આમ ધીમે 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 લાઈન તોડી નાખવાની છે આપણે. આવી રીતે આપણે ધીમે ધીમે મિક્સ કરીશું, એકદમથી નહીં થાય. થોડો કલર ઉપર લાવો, પછી એને બ્રશને આપણે વોશ કરીને જણાવશું ને પોછી નાખશું, કેમ કે એના અંદર કલર છે. હવે એને પોછી અને પછી પાછું દેખો આમ આ પૂરો બ્રશને આમ સુલાવી દેવાનો છે જમીન ઉપર. હવે એ જે લાઇટ કલર છે એના અંદરથી જ આપણે ઉપર પાછું ખેંચીશું, આમાં આમાં કરીને ઉપર કલર લાવવાનો છે. લાઈન તોડી નાખવાની છે આપણે, ખબર ના પડી જોઈએ કે આપણે કહાંથી શરૂ કીધું છે મિક્સઅપ કરવાનું. આ જો નીચેથી બે આમાં બરાબર કલર કરો, પણ આમ ધ્યાન રાખવાનું થોડો કે ઉપર ઉપર જતા આપણો થોડો આવવો જોઈએ, નીચેથી ડાર્ક પછી ઉપરથી થોડો કલર, એમ એમ લાઇટ લાઇટ કલર કરતાં કરતાં અને ઉપર સ્મૂથ કરતાં જવાનું છે. થોડો સમય પિંક કલર અહીંયા લઈશ,
100 કમ લાગી રહ્યો છે મને અહીંયા છે આમાં ઘણી મહેનત છે એક એક પંખુડી બનાવવામાં આપણે ટાઈમ લાગે છે ઘણો અને વન સ્ટ્રોક આપ બનાવશો ને તમને થશે કે વન સ્ટ્રોક સી વધારે ઇઝી કંઈ ચીજ નથી હવે આ પહેલાં આપણે આમ કરતા હતા હવે વન સ્ટ્રોકની સિસ્ટમ આવી ગઈ છે ત્યારથી તો વન સ્ટ્રોક જ આપણે રોઝ બનાવી રહ્યા છે હા આવી રીતે આમ બનશે આ રોઝ થોડો સો મેં કલર લીધો છે મને કમ લાગી રહ્યો છે તો પાછો મેં પોચી લઈશ કે એકદમ પાછો ઉપર કલર ના આવે પિંક વાળો પછી આપણે લાઈટ બતાવવાનું છે થોડું બેલેન્સ રાખીને બતાવવાનું છે થોડું સ્મૂથ બી કરતા જવાનું છે ઉપરથી સ્મૂથ કરતા કરતા એવી રીતે આપણે પંખુડી બનાવવાની છે રોઝિસની એક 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 પંખુડીને આપણે એવી રીતે બનાવશું ઉપરથી વ્હાઇટ કલર અને નીચેથી રેડ કલર આપીશું પછી એને એના અંદર મિક્સઅપ કરીશું આડો બ્રશ ચલાવજો સ્મૂથ કરવાનું છે આ થઈ ગયું આપણું આ એક લેન્સ બની ગઈ એવી રીતે સગલી લિપ્સ આપણે બનાવવાની છે મિક્સઅપ કરતા જઈને આ મિક્સિંગનું કામ છે આ